નમસ્કાર મિત્રો, અનસોલિડ ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે મગની પૂરી અને નમકપારા એ બંને બનાવીશું. મગ છે ખૂબ જ પૌષ્ટિક છે અને પચવામાં પણ ખૂબ જ સહેલા હોય છે. તો પૂરી બનાવવા માટે અહીં મેં 1 કપ અરાઉન્ડ 200 ગ્રામ જેટલા મગ લઈને તેને ઓવરનાઇટ પલાળી રાખેલા. મગ પલળે એટલે ક્વોન્ટિટીમાં એ ડબલ થઈ જતા હોય છે. મેં 1 કપ જેટલા મગ પલાળ્યા હતા તો અત્યારે એ ફૂલીને 1.5 કપ જેટલા બની ગયા છે. મગ બરોબર પલળી જાય પછી એમાંથી બધું જ પાણી નિતારીને આપણે તેની ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો અત્યારે અડધા મગ અહીં મેં મિક્સર જારમાં લઈ લીધા છે અને એની સાથે અહીં આપણે 1 ઇંચ જેટલું આદું અને 2 લીલા મરચાં એડ કરી દઈશું અને એની સાથે આપણે થોડી કોથમીર પણ એડ કરી દઈશું. આની સાથે તમારે જો ફુદીનો મિક્સ કરવો હોય તો એ પણ કરી શકો છો. 1 જ ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને આ મગની આપણે ફાઇન પેસ્ટ બનાવી લઈશું. મગની અહીં મેં ફાઇન પેસ્ટ બનાવી લીધી છે અને પૂરીનો લોટ બાંધવાની પરાત હોય એમાં મગની પેસ્ટને આપણે કાઢી લઈશું. હવે બાકીના જે મગ વધ્યા હતા એમાં મેં આદું અને મરચાં એડ નથી કર્યા. એકલા મગમાંથી જ આ રીતે મેં ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. એને પણ આપણે આમાં મિક્સ કરી દઈએ. તો આ રીતે મગમાંથી આપણે એકદમ સ્મૂધ અને ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે અને આ મગ સારી રીતે ગ્રાઇન્ડ થાય એટલા માટે મેં તેમાં 2 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરેલું. તો અહીં આપણી મગની પેસ્ટ હવે તૈયાર થઈ ગઈ છે. એક જ ડો બાંધીને આપણે તેમાંથી પૂરી અને નમકપારા બંને બનાવીશું. હવે પહેલાં આમાં આપણે બધા મસાલા મિક્સ કરીશું ને એ પછી આપણે તેમાં લોટ મિક્સ કરીશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરીશું. હું અહીં 1.5 ચમચી જેટલું મીઠું એડ કરી દઉં છું. આમાં આપણે હળદર અને લાલ મરચું એ બંને સ્કીપ કરીએ છીએ. એની બદલે અહીં આપણે 1 ચમચી જેટલો મરીનો પાવડર અને 1 ચમચી જેટલો જીરાનો પાવડર એડ કરીશું. અને મોણ તરીકે હું અહીં 4 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ મિક્સ કરી દઉં છું. તેલની બદલે અહીં તમે ઘીનું મોણ પણ લઈ શકો છો. હવે આ બધા જ મસાલાને પહેલાં આપણે મગમાં બરોબર મિક્સ કરી દઈએ. તો મગને જ્યારે ગ્રાઇન્ડ કરો ત્યારે તમારે 1 ટેબલસ્પૂનથી વધારે પાણી એમાં એડ નહીં કરવાનું. નહીંતર આ પેસ્ટ જો વધારે ઢીલી થઈ જશે તો એમાં તમારે લોટ પણ વધારે એડ કરવો પડશે. હું અહીં 2 ચમચી જેટલા તલ એડ કરી દઉં છું અને હવે આમાં આપણે લોટ મિક્સ કરી દઈશું. તો અહીં મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને અત્યારે મેં 1.5 કપ જેટલો લોટ આમાં મિક્સ કર્યો છે. આ લોટ આપણે બિલકુલ પાણી નાખ્યા વગર બાંધવાનો છે. એટલે સૌથી પહેલાં મગની પેસ્ટમાં જેટલો લોટ મિક્સ થાય એટલો આપણે કરતા જઈશું અને એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું. અહીં જો તમારે તાજી ગરમ ખાવા માટે એકદમ ફૂલેલી ને સોફ્ટ પૂરી બનાવવી હોય તો આ લોટ તમે થોડો ઢીલો બાંધી લેશો તો પણ ચાલશે. પણ આજે અહીં આપણે લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય તેવી કડક નાસ્તા પૂરી અને નમકપારા એ બંને બનાવી રહ્યા છે. એટલે આ લોટ હું થોડો કઠણ બાંધી લઉં છું. તો અહીંયા લોટ બાંધવા માટે પાણીનો મેં બિલકુલ ઉપયોગ નથી કર્યો. ફક્ત મગની જે પેસ્ટ થઈ એમાં જ આ લોટ મિક્સ કરી દીધો છે. અહીં આપણે કડક પૂરી બનાવવાની છે. ફૂલે નહીં એટલા માટે અહીં મેં ભાખરી જેવો થોડો કઠણ લોટ બાંધીને તૈયાર કર્યો છે. અને અહીં આપણે 2.5 કપ જેટલા પલાળેલા મગમાંથી પેસ્ટ બનાવી હતી. એમાં 4 કપ જેટલો રોટલીનો લોટ મિક્સ થયો છે. હવે આમાં આપણે 1 ચમચી જેટલું તેલ નાખી દઈએ અને તેલ નાખ્યા પછી લોટને ફરી એકવાર આપણે 1 મિનિટ માટે મસળી લઈશું. લોટ એકદમ લીસો થઈ જશે ને સ્મૂથ બની જશે. તો અહીં લોટ બાંધી લીધા પછી જો તમારી પાસે સમય હોય તો એને તમે 10 મિનિટ માટે રેસ્ટ પણ આપી શકો છો અને તરત જ પૂરી બનાવી લેશો તો પણ ચાલશે. હવે આમાંથી પૂરી અને નમકપારા એ બંને ફટાફટ બની જાય એટલા માટે અહીં મેં આ રીતે મોટી સાઇઝના ગુલ્લા બનાવી લીધા છે. તો ચાલો આમાંથી પહેલાં આપણે પૂરી બનાવીશું. તો અહીં દરેક પૂરીને આપણે અલગ અલગ વણવી ના પડે અને બધી જ પૂરી એક સરખા શેપની બને એટલા માટે અહીં મેં આ રીતે મોટી રોટલી જ બનાવી લીધી છે. કડક પૂરી બનાવવાની છે એ ફૂલે નહીં એટલા માટે અહીં આપણે નોર્મલ આપણી જે રોટલી હોય એના કરતાં સહેજ જ જાડી રોટલી વણીને તૈયાર કરીશું. હવે આ રીતે નાનું ગ્લાસ હોય, વાડકી હોય કે પછી તમારી પાસે શાર્પ રાઉન્ડ કટર હોય તો એનાથી આપણે આ રીતે પૂરીનો શેપ આપી દઈશું. હવે આ પૂરી ફૂલે નહીં એટલા માટે એક ફોકની મદદથી આપણે તેની પર માર્ક્સ લગાવી દઈશું. અહીંયા પૂરીનો લોટ બાંધતી વખતે આપણે તેમાં બિલકુલ પાણી મિક્સ નથી કર્યું, પણ મગ છે પલાળેલા મગ એ ખૂબ જ મોઇશ્ચરવાળા હોય છે એટલે આ લોટ થોડું ચીકાશવાળો બને છે. એટલે અહીં જો તમારે કડક પૂરી બનાવવી હોય તો આ રીતે પૂરી વણી લો. પછી એ પૂરીને તમારે 10થી 15 મિનિટ માટે પંખા નીચે સૂકવવા દો અને એકદમ સુકાઈ જાય પછી તમે તળશો તો એમાં બિલકુલ બબલ્સ નહીં આવે અને બિલકુલ હવાયેલા જેવી
ઢીલી લોચા જેવી નહીં બને, એકદમ કડક બનશે. તો બધી જ પૂરીને માર્ક્સ લગાવીને પૂરીને આ રીતે હું એક પ્લેટમાં સૂકવવા માટે મૂકી દઉં છું પંખા નીચે. હવે આ પૂરી સુકાય ત્યાં સુધીમાં આપણે થોડા નમકપારા બનાવી લઈએ. તો એના માટે પણ મેં આ રીતે મોટી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. તો નમકપારાને હું એ સ્ક્વેર શેપમાં કાપી લઉં છું. તમારે જો આમાંથી એકદમ લાંબી સ્ટ્રીપ્સ બનાવીને તૈયાર કરવી હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો. તો નાસ્તા માટે સ્ટોર કરવા માટે આપણે હંમેશા ઘઉંની, મેદાની અને સોજીની ફરસી પૂરી બનાવતા હોઈએ છીએ. પણ એકવાર તમે આ રીતે મગની પૂરી પણ ટ્રાય કરી જોજો. મગના કારણે એ થોડી વધારે પૌષ્ટિક પણ બનશે અને સ્વાદમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. અને આ પૂરીની બીજી ખાસિયત એ છે કે એને જ્યારે આપણે તળીએ ત્યારે બહુ તેલ પણ એબ્સોર્બ નથી કરતી. આ પૂરી એકદમ ડ્રાય બને છે. તો નમકપારા પણ તળતી વખતે ફૂલે નહીં અને એકદમ કડક બને, એટલા માટે એની પર પણ આ રીતે આપણે માર્ક્સ લગાવી દઈશું. તો અહીં વણી લીધા પછી આ બધું મેં 10 મિનિટ માટે પંખા નીચે સૂકવવા માટે મૂકી દીધું હતું. અને આપણે જોઈ રહ્યા છીએ કે પૂરી બંને બાજુથી એકદમ ડ્રાય થઈ ગઈ છે. તો આ પૂરીને તમે વણીને તરત તળવાની બદલે 10 મિનિટ માટે આ રીતે ડ્રાય થવા દેશો અને પછી તળશો તો એકદમ કડક અને ક્રિસ્પી બનશે, બિલકુલ હવાયેલીને લોચા જેવી નહીં લાગે. હાઈ ફ્લેમ પર તેલને અહીં પહેલાં મેં બરોબર ગરમ કરી લીધું છે. નોર્મલ આપણે એકલા ઘઉંની પૂરી તળીએ એની બદલે આ પૂરીને તળાતા થોડો વધારે સમય લાગે છે. એટલે હું અહીં તેલમાં થોડી વધારે પૂરી એકસાથે તળવા માટે નાખી દઉં છું. અહીં પૂરી તળતી વખતે શરૂઆતમાં 2 થી 3 મિનિટ માટે આપણે ગેસની ફ્લેમને એકદમ હાઈ રાખીશું. અને પૂરી તળાઈને બધી ઉપર આવવા લાગે, એનો કલર થોડો ચેન્જ થવા લાગે પછી તરત જ આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. ત્યારબાદ આ પૂરી થોડી લાલ અને એકદમ કડક ના બને ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ પર જ તળી લેવાની છે. આ રીતે અડધી તળાઈ જાય પછી એને આપણે મીડિયમ ફ્લેમ પર તળીશું. મીડિયમ ફ્લેમ પર તળવાથી આ પૂરી અંદરથી બિલકુલ કાચી પણ નહીં રહે. હવે અહીં આપણે જોઈ રહ્યા છીએ કે પૂરીનો સરસ લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે અને થોડી કડક પણ બની ગઈ છે. તો આ સ્ટેજ પર હવે જારાની મદદથી આપણે તેમાંથી બધું જ તેલ બરોબર નિતારી લઈએ અને પૂરીને બહાર કાઢી લઈએ. અને હવે નમકપારાને પણ આપણે પૂરી તળી એ રીતે તળી લેવાના છે. આને તળી લીધા પછી એકદમ ઠંડા થઈ જાય પછી એને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને 10 થી 15 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તે બિલકુલ નહીં બગડે. તો પૂરી અને નમકપારા એ બંનેને તમે રૂટીનમાં નાસ્તા માટે તો બનાવી જ શકો છો. પણ દિવાળી જેવા તહેવારમાં જો તમારે મેદાની ફરસી પૂરીને નમકપારા એ બંને ના બનાવવા હોય તો આ રીતે મગમાંથી પણ બનાવી શકો છો. રૂટીનમાં આપણે બનાવીએ એના કરતાં થોડા વધારે પૌષ્ટિક બનશે અને એકદમ યુનિક પણ લાગશે. આને તળી લીધા પછી આ એકદમ ગરમ ગરમ હોય ત્યારે જ એની પર આપણે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. અથવા તો પછી તમે કસૂરી મેથીનો પાવડર અને મરી પાવડર અને થોડો સંચળ એ 3 મિક્સ કરીને પાવડર બનાવી લો. એ તમે સ્પ્રિંકલ કરશો તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. નાસ્તા માટે સિમ્પલ મસાલા પૂરી તો હંમેશા આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ એકવાર તમે આ રીતે મગની પૂરી પણ ટ્રાય કરી જુઓ. એ તમને ચોક્કસ પસંદ આવશે. બાળકો માટે પણ એ ખૂબ જ પૌષ્ટિક છે. તો આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો એને તમે લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ના ભૂલશો. તો એકવાર આ મગની પૂરી બનાવીને તમે જરૂરથી એન્જોય કરો. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ.